नमस्कार मित्रों मित्रों घना समय पछी गुजरात राज्य में आंगणवाड़ी में भर्ती आई है। तेड़ागर अने कार्यकरनी भर्ती आई है। लगभग 10,500 भर्ती थवानी है अने ना फॉर्म भरावा पण अत्यारे शुरू थई गया है। खूब ज ओछो समय आप्यो छे फॉर्म भरवा माटे। आवनारे 30/11/2023 सुधी में तमारे फॉर्म भरी देवाना रहेशे, परंतु एना पहेला तमारे अमुक अगत्यनी इम्पोर्टेंट जे सूचनाओ छे ए सूचनाओ तमारे जाणी लेवी जरूरी छे। सूचनाओ जाण्या वगर तमे डायरेक्ट फॉर्म भरशो तो बनी शके के तमारे कोई मिस्टेक रही गई होय, अने मिस्टेक रही गई होय तो एमां कोई पण प्रकारना एडिटिंग अथवा तो सुधारा वधारा नथी थई शकता। एटला माटे सूचनाओ विशे आपणे आजे स्टेप बाय स्टेप माहिती जाणीशुं। तो विडियोने अंत सुधी जोता रहेजो। तो चालो शुरू करीए। तो आ वीडियो मध्यम थी आटली वस्तु आपणे जाणीशुं। सौ प्रथम कोण कोण आमां अरजी करी शकशे, रहेवासीनो दाखलो तमारे क्यांथी मेळववो, सेल्फ डिक्लेरेशन फॉर्म तमारे क्यांथी मेळववुं, डायरेक्ट सिलेक्शन छे अथवा तो परीक्षा छे, बीजा गाममां भरती जग्या होय ने आपणा गाममां जग्या ना होय तो बीजा तालुकामां अथवा तो गाममां फॉर्म भरी शकीए के केम, पगार केटलो मळशे, उमर मर्यादा तमारी केटली होवी जोईए, रहेठाणना दाखला माटे डॉक्युमेंट शू शू जोशे अने रहेठाणनो दाखलो तमारे क्यांथी कढावानो छे, डॉक्युमेंट अपलोडिंगनी सूचना शू छे मतलब शू प्रोसेस छे, अने भरवापात्र जग्याओ केटली छे। भरवापात्र केटली जग्याओ छे तो तमारा सामे छे 10,500 जग्या टोटल छे। तो सौ प्रथम आपणे एज्युकेशन डिटेल विशे जाणी लईए। तो कार्यक्रममां जो तमारे फॉर्म भरवा मागता होय तो मिनिमम तमारी पासे 12 पास होवुं जोईए, परंतु तमे जो 10 पास करेलो होय अने 2 वर्षनो तमे डिप्लोमा कोई कोर्स करेलो होय तो पण तमे आमां फॉर्म भरी शकशो। तेड़ागरनी वात करीए तो मिनी तेड़ागर अने मिनी तेड़ागर कार्यकरनी वात करीए आपणे तो एना माटे फक्त ओछामां ओछुं 10 पास होवुं जोईए, परंतु 12 पासथी पण वधारे तमारी पासे एज्युकेशन डिटेल होय मतलब के तमे डिप्लोमा अथवा तो डिग्री करेली होय तो पण तमने आमां बेनिफिट रहेशे, कारण के आ मेरिटने आधारे सिलेक्शन थवानुं छे। तो तमे जेटली पण तमारी पासे डिग्री होय ए तमे आमां उमेरी शको छो। फॉर्म भरवानो समयगाळो कयो छे तो 8/11/2023 थी 30/11/2023 रात्रिना 12 वाग्या सुधी तमे आमां फॉर्म भरी शकशो। आनी ऑफिशियली वेबसाइट आंगणवाड़ीने अहीं आपेली छे, हूँ नीचे डिस्क्रिप्शन बॉक्समां राखी दईश तो त्यांथी तमे चेकआउट करी अने फॉर्म भरी शकशो बराबर। परंतु फॉर्म केवी रीते भरवुं एनो वीडियो पण आपणी चेनल उपर टूंक समयमां आवी जशे, तो चेनलने सब्सक्राइब ना करी होय तो सब्सक्राइब करी लेजो। हवे पगार धोरणनी वात करीए तो कार्यकर माटे 10,000 મહિનો પગાર હશે અને તેડાગર માટે 5,500 મહિનો પગાર હશે। રહેઠાણ અંગેનો નિયમ શું છે તો ગામમાં જો તમે રહેતા હોય તો ઓછામાં ઓછું 1 વર્ષથી સ્થાનિક રહેવાસી હોવા જોઈએ, મતલબ કે ગામમાં 1 વર્ષ ઓછામાં ઓછું તમારે રહેઠાણ હોવું જોઈએ। ત્યારબાદ સિટીમાં રહેતા હોય, નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકામાં રહેતા હોય તો એમાં વોર્ડ હોય છે, તો વોર્ડમાં કોઈપણ વોર્ડમાં તમે 1 વર્ષ ઓછામાં ઓછું રહેલા હોવા જોઈએ। પરંતુ રહેઠાણ અંગેનો જે પુરાવો છે દાખલો છે તમને મામલતદાર કચેરીમાંથી કાઢી આપશે। રહેઠાણનો પુરાવો કઢાવવા માટે આજે 10 ડોક્યુમેન્ટ આપેલા છે, એમાંથી કોઈ પણ 1 ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો પણ તમે આમાંથી આ તમને કાઢી આપશે, જેમાં રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, લાઇટ બિલ, ટેલિફોન બિલ, પાસપોર્ટ, બેંક પાસબુક, ડ્રાઇવિંગ લાયસન્સ, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર અથવા તો સ્કૂલ લિવિંગ શર્ટ, આમાંથી કોઈ પણ 1 ડોક્યુમેન્ટ હશે તો તમને કાઢી આપશે। હવે સ્વઘોષણાપત્ર ક્યાંથી મેળવવું તો સ્વઘોષણાપત્ર તમારે ક્યાંથી મેળવવાનું છે એ હું વિડીયોના અંતમાં તમને જણાવું છું। ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ તો કાર્યકર અને તેડાગરની ઉંમર મર્યાદા 18-33 વર્ષની વચ્ચે હોવી જોઈએ। ઉંમર તમારી 30/11/2023 ગણાશે અને આમાં અનામત મતલબ કે એસસી એસટી ઓબીસી માટે કોઈ પણ છૂટછાટ આપવામાં નથી આવી। તેડાગર કોઈ બહેનો હોય અને એને તેડાગરમાં 10 વર્ષ કે તેનાથી વધારે કોઈનો અનુભવ હોય તો એવા બહેનો પણ આમાં ફોર્મ ભરી શકે છે, પરંતુ એની ઉંમર 43 વર્ષથી વધારે ન હોવી જોઈએ। પરંતુ રહેઠાણનો પુરાવો તમારી પાસે અગાઉ કઢાવેલો હોય તો 6 મહિનાથી તમારી પાસે જૂનો ન હોવો જોઈએ। અહીં તારીખ પણ આપેલી છે 8/5/2023થી 30/11/2023ની વચ્ચે જો તમારી પાસે રહેઠાણનો દાખલો હોય તો તમારે નવો કઢાવવાની કોઈ જરૂરિયાત નથી। કોણ અરજી નહીં કરી શકે તો કોઈ ગુનાહિત ઇતિહાસ તમે ધરાવતા હોય, તમે કોઈ સજા પામેલા હોય, તમારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ થયેલી હોય, એક જ કુટુંબના કોઈ 2 સભ્ય હોય તો એ પણ ફોર્મ આમાં નહીં ભરી શકે, કારણ કે દેરાણી જેઠાણી અથવા તો સાચું વહુ હોય તો એક જ કુટુંબના 2 સભ્ય ફોર્મ નહીં ભરી શકે, કોઈ પણ એક જ વ્યક્તિ ફોર્મ ભરી શકશે। ત્યારબાદ તમે ગ્રામ પંચાયત, તાલુકા અથવા તો વિધાનસભાના કોઈ પણ સભ્ય હોય અને એમાં સેવા આપતા હોય તો પણ આમાં તમે ફોર્મ નહીં ભરી શકો। ડોક્યુમેન્ટ અપલોડિંગની પ્રોસેસ શું છે તો સૌ પ્રથમ તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોવા જોઈએ તમારા।
તમે જો સ્કેન ના કરેલું હોય ને તમે ડાયરેક્ટ ફોટો પાડશો બરાબર, તો ફોટો પાડવાનામાં પણ તમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ડોક્યુમેન્ટ પીડીએફ ફાઇલમાં જ તમારે બધા અપલોડ કરવાના રહેશે અને સાઇઝ 2 MBથી વધારે નહીં હોવી જોઈએ. ભરતી અંગે માહિતીની વાત કરીએ આપણે તો ફક્ત આમાં મહિલાઓ જ ફોર્મ ભરી શકશે, કોઈ પુરુષો આમાં ફોર્મ ભરવાના નથી. ભરતીમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી, તમારા મેરિટને આધારે જ તમારું સિલેક્શન થવાનું છે. એટલા માટે ફોર્મ ભર્યા પછી તમારે ક્યાંય કોઈ દેવા જવાની જરૂરિયાત નથી, તમારી પાસે પ્રિન્ટઆઉટ રાખવાની છે, તમારા મેરિટમાં નામ આવશે તો તમને તમારું સિલેક્શન થઈ જશે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે તમારા તાલુકાની અથવા તો તમારા ગામની અંદર જગ્યા છે કે નહીં, કારણ કે તમારા તાલુકા અથવા તો ગામની અંદર જગ્યા હોય તો જ તમે આમાં ફોર્મ ભરી શકશો. બીજાના ગામની અંદર જગ્યા હોય તો તમે આમાં ફોર્મ નહીં ભરી શકો. તો તમારા ગામમાં જગ્યા છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એ પણ હું તમને જણાવું છું, અને સ્વ ઘોષણાપત્ર ક્યાંથી મેળવવું એના વિશે પણ હું તમને જણાવું છું. તો સૌ પ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે એટલું જ લખવાનું છે, EHRMS. આટલું લખશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીં EHRMSની ઓફિશિયલી વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા ઇન્ટરફેસ થાય એટલે અહીંયા રિક્રુટમેન્ટ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું, અને અહીંયા અપ્લાય કરીને છે પહેલું જ ઓપ્શન તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા જે જ્યાં જિલ્લાઓમાં ભરતી છે એ તમામ જિલ્લાઓ આવી જશે. તો તમારો કોઈ પણ જિલ્લો હોય તમે સિલેક્ટ કરી લો. દાખલા તરીકે હું કોઈ પણ અહીંયા એક જિલ્લો સિલેક્ટ કરી લો. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ગીર સોમનાથ જિલ્લો છે તો મેં સપોઝ કે ચોઈસ કરેલો છે. તો અહીંયા એપ્લાય કરવું હોય તો અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરો. એની ડિટેલવાઇઝ તમારે જ્યાં જાણવું હોય તો અહીંયા PDF કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ. પરંતુ એની જે ડિટેલ એ ડિટેલ તમારે જાણવા હોય કે જગ્યા કેટલી છે એ જાણવું હોય તો અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરો. અને સ્વ ઘોષણાપત્ર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો સૌ પ્રથમ તમને સ્વ ઘોષણાપત્ર તમને એના ઉપર ક્લિક કરીને તમને બતાવી દઉં કે સ્વ ઘોષણાપત્ર 3 પેજ હોય બરાબર, પરંતુ એમાં તમારે એક જ પેજ ડાઉનલોડ કરવાનું છે. આ 3 પેજની PDF છે એ નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. સ્વ ઘોષણાપત્ર બધી સેમ જ છે, એમાં તમારે અલગ અલગ જિલ્લા વાઇઝ અલગ અલગ નથી, એટલે એ ધ્યાન રાખવાનું તમારે. તો આ ત્રીજું પેજ જે છે એ તમારે પ્રિન્ટઆઉટ કરીને તમારી બેઝિક માહિતી તમારે અહીં ટાઈપ કરવાની છે. સ્થળ છે પૂરું નામ, સ્થળ તારીખ, અને અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે. અને પ્રથમ જે છે તમારે અહીંયા નામ કે જે પણ માગેલું છે બરાબર એ બધી તમારે ભરવાનું છે. તો આ સ્વ ઘોષણાપત્ર તમને અહીંથી મળી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક રાખી દઈશ તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો. હવે તમારા તાલુકામાં અથવા તો તમારા ગામમાં જગ્યા છે કે કેમ એ ચેક કરવા માટે તમે અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરો. તો ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે ડિટેલ ઓપન થઈ જશે. અહીંયા થોડી જ વારની અંદર ડિટેલ ઓપન થઈ જશે. હવે ગીર સોમનાથમાં મેં ઓપન કર્યું તો અહીંયા કેટલી કેટલી જગ્યા છે, આંગણવાડીની કેટલી જગ્યા છે અને આંગણવાડી હેલ્પરની કેટલી જગ્યા છે તો એ તમામ આવી ગયું છે. પરંતુ તમારા ગામની અંદર કેટલી જગ્યા છે એ ચેક કરવું હોય તો અહીંયા જિલ્લાનું નામ હશે તમારા, એના પર આપણે ક્લિક. આ પ્રમાણે અહીંયા તાલુકા વાઇઝ જગ્યા આવી જશે. તાલુકા વાઇઝ આમાં તમારો જે પણ તાલુકો હોય એના ઉપર ક્લિક કરો. દાખલા તરીકે અહીંયા ઉના તાલુકો છે તો એમાં આપણે ક્લિક કરીએ એટલે ઉના તાલુકામાં જેટલા જેટલા ગામડાઓ હશે એમાં એ નીચે સ્ક્રોલ કરશો એટલે જગ્યાઓ આવી જશે બરાબર. જે જગ્યાઓ હોય તો જ તમે આમાં ફોર્મ ભરી શકશો, બાકી તમે ફોર્મ નહીં ભરી શકો. એટલા માટે સૌ પ્રથમ તમારે ચેક કરી લેવાનું છે અને ત્યાર પછી તમારે ફોર્મ ભરવાનું છે. તો આમાં તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો છો. મિત્રો, ફોર્મ કેવી રીતે ઓનલાઈન ભરવું એનો પણ ટૂંક સમયમાં વિડીયો આવી જશે. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, અને વિડીયોને લાઇક ના કરી હોય તો મિત્રો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો.